નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, પૈસા તો બનેગા ની ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. ઓપ્શન વિશે આપણે જાણકારી મેળવીએ છીએ અને આજનો ટોપિક છે કે કોલ અને પુટ. તો આ ટોપિકમાં હું તમને શું સમજાવવાનો છું, આપણે કોલ શું છે, પુટ શું છે એ આપણે ડિટેલમાં નથી સમજવાના. હું પહેલા એક્સપેક્ટેશન ક્લિયર કરી દઉં અને તમારે થોડોક મારી પર વિશ્વાસ રાખવાનો અને થોડીક તમારે ધીરજ રાખવાની આ બધા વિડીયોમાં, બરોબર છે? આપણે એ જાણવાનું છે કે ઓપ્શનની દુનિયામાં કોલ અને પુટ ની જરૂર શું છે. આ એટલા માટે હું કહું છું કારણ કે ઇન્ટ્રાડે જ્યારે આપણે કેશ સેગમેન્ટમાં કરીએ અથવા તો ફ્યુચરમાં કરીએ તો આપણી પાસે બે બટન હોય, એક બાયનું અને એક હોય છે સેલનું. તો મને તમે લોકો એ જવાબ આપો કે ઇન્ટ્રાડે કેશમાં અથવા તો ફ્યુચર કરીએ તો આપણી પાસે બાય હોય અને આપણી પાસે સેલ હોય, તો ઓપ્શનમાં આપણે કોલ અને પુટની જરૂર શું કામ પડી? શું આપણે ઓપ્શનમાં આપણે બાય અને કોલથી કામ ચલાવી ન લેવા? આ ક્વેશ્ચન એટલો મહત્વનો છે કે ઘણા લોકો ઓપ્શનમાં એક્સપર્ટ બની ગયા હોય છે પણ એ લોકોને આ વિશે જ ખબર નથી હોતી. એટલે હજી સુધી ઓપ્શનના મોંઘા મોંઘા કોર્સ કરે, સ્ટ્રેટેજી રન કરે, એ લોકોનો પ્રોફિટ ન થાય કારણ કે એનું પાયાનું જ્ઞાન જ મજબૂત નથી હોતી. 100 જણા મારી પાસે સામે ઉભા હોય ને અને એનું ક્વેશ્ચન કરું ને કે પહેલા આપણે બાય અને સેલ થી કામ ન ચાલી જાય, આપણે આ બે બટન આપણને શું કામ આપ્યા છે, કોલ અને પુટ, તો એ શું કે ખબર કે કોલ એટલે બાય કરો ને પુટ એટલે સેલ કરો. સર, એ લોકોને 100 માંથી 70 જણાનો જવાબ આવો હોય છે. અને જો તમારી વાત મારી વાત ઉપર વિશ્વાસ ના હોય ને તો તમે એવા આજુબાજુ ઘણા બધા ફ્રેન્ડ હોય ને કે જે ઓપ્શન ઓપ્શન કરતો એને પૂછી જાઓ કે પહેલા આપણે શું કામ આની જરૂર પડી, આપણે બાય અને સેલ થી કામ ન ચાલે. હવે હું તમને આનું સમજાવું કે શું કરવા આપણે કોલ અને પુટની જરૂર પડે. આપણે ફર્સ્ટ વિડીયોમાં મેં તમને બહુ સરસ પ્રોપર્ટીનું એક્ઝામ્પલ આપી અને ઓપ્શનની દુનિયા વિશે મેં તમને રૂબરૂ કરાવ્યું, એકદમ બેઝિક જ્ઞાન આપ્યું અને એ વિડીયોની મને બહુ બધી પોઝિટિવ કમેન્ટ આવી, બરોબર? એટલે આપણે નેક્સ્ટ સ્ટેપ લેવાનું છે કોલ અને પુટનું. પણ કોલ અને પુટ સમજતા પહેલા એની શું કામ જરૂર છે એ તો સમજી લઈએ. હવે ઘણા માણસો તમને એવું કહેશે કે કોલ છે ને, કોલ એટલે માર્કેટ ઉપર જશે બાય, અને પુટ છે ને એટલે માર્કેટ નીચે જશે સેલ. આવું બી 100 માંથી 80 જણા તમને કહેશે કે ભાઈ SBI નો સ્ટોક તમને એવું લાગતો હોય કે ઉપર જતો કોલ બાય કરી લેવાનો અને નીચે જતો હોય તો પુટ બાય કરી લેવાનો, બરોબર? પુટ બાય એટલે નીચે જતો હોય તો સેલ ની જેમ એને વપરાય એમ, બરોબર છે? એટલે કે ઉપર જાય તો કોલ બાય કરો અને નીચે જવાનું હોય તો પુટ બાય. અનફોર્ચ્યુનેટલી બહુ દુઃખની વાત છે કે આવું જ્ઞાન લોકો પાસે હોય છે અને એ લોકો ઓપ્શનમાં ટ્રેડિંગ બી કરતા હોય છે. જો તમે કોઈની પાસેથી શીખતા હોય અથવા તો તમને કોઈ શીખવાડતું હોય અને દુનિયાનો એવો માણસ આવીને બોલે ને કે માર્કેટ ઉપર જતું હોય તો કોલ યુઝ કરો ને નીચે જતું હોય એટલે પુટ યુઝ કરો, તો આ દુનિયાની સૌથી ડેન્જરસ મિસ્ટેક છે. આ એવી ડેન્જરસ મિસ્ટેક છે કે એટલી નડે કે લોકોને ખબર નથી પડતી કે શું કામ નડે છે. એનું હું તમને એક એક્ઝામ્પલ આપું, જો સમજો, બહુ સરસ રીતે હું તમને સમજાવીશ અને બહુ સરસ રીતે આપણે સમજો. આપણે એડવાન્સ ટોપિક બધા સમજવાના છે પણ એ પહેલા આપણને પાયાનું જ્ઞાન તો જરૂરી હોવું જોઈએ ને. તમને યાદ છે કે આપણે એવી ચર્ચા પહેલા વિડીયોમાં કરેલી હતી કે ઘણી વખત કોઈ એવું કે માર્કેટ ઉપર જવાનું છે, બરોબર? ઘણી વખત કોઈ એમ કે માર્કેટ નીચે જવાનું છે. હવે કોઈ થોડો સ્માર્ટ ફ્રેન્ડ હોય તો એ શું કે માર્કેટ થોડું ઉપર જઈને વધારે તો નીચે જ જશે, કાં કોઈ બીજો ફ્રેન્ડ શું કે માર્કેટ થોડું નીચે જશે ને પછી ઉપર જશે, અને પછી કાં કહ્યું કે માર્કેટ ગમે સાહેબ તૂટી શકે. આવું આપણે વાત થઈ હતી. આપણે એવી બી વાત થઈ હતી કે ઓપ્શનમાં ઘણી બધી પ્રોબેબિલિટી છે કે માર્કેટ આમ જશે આમ જશે, એટલા માટે ઓપ્શનને બનાવવામાં આવ્યું. કોક આપણને આવીને એવું કે નિફ્ટી અત્યારે 15,000 ચાલે છે, નિફ્ટી કેટલું ચાલે છે 15,000, બરોબર છે? અને એ માણસ આપણને એવું કે ભાઈ મને તો એવું લાગે છે કે નિફ્ટી 15,000 ચાલે છે, વધુમાં વધુ એ 15,500 જશે, પણ હું નીચે જાવ તો 13,000 તો જશે જ જશે, આ મહિનામાં એવું થાય એવું લાગે. એટલે આ માણસનો ઉપરનો જે વ્યૂ છે માર્કેટ ઉપર જશે એ થોડોક જ છે પણ નીચેમાં વધારે છે. તો મેં તમને એવું કીધું હતું કે ઓપ્શનમાં એવી પોસિબિલિટી છે કે તમે એક કામ કરો, તમે એવા સોદા પાડો કે જેમાં 20% તમે બાયર હોય અને 80% તમે સેલર. આવું મેં કીધું હતું. આ વસ્તુ મેં એ બી કીધી હતી કે ઇન્ટ્રાડે કેશમાં અને ફ્યુચરમાં પોસિબલ નથી, પણ એટલા માટે જ ઓપ્શન બનાવવામાં આવ્યું છે. આ યાદ છે ને,
તો જો આ યાદ હોય ને તો હું તમને હવે સમજાવી દઉં કે બાય અને સેલ એની જગ્યાએ કોલ અને પુટ એ એટલા માટે આપવામાં આવ્યા કે આપણે બહુરૂપી ટ્રેડિંગ કરી શકીએ, કે એક જ ટ્રેડિંગમાં એક જ પોઝિશનમાં હું જયારે એન્ટર થાઉં તો હોઈ શકે કે હું 20% બાયર હોય, 80% સેલર હોય, 40% બાયર છું, 60% સેલર છું, 50% બાયર છું, 50% સેલર છું. આ વસ્તુને શક્ય બનાવવા માટે ઓપ્શનમાં કોલ અને પુટ નામના બે બટન આપ્યા. જો હું શું કહું છું, આ બે બટન છે, એ બટનને તમે ગમે દિશામાં લઈ જઈ શકો. એવું નથી કે જો ઉપર જવાનું હોય તો કોલ વાપરો, નીચે જવાનું તો પુટ. આ સૌથી ડેન્જરસ મિસ્ટેક છે, તમે સમજો. હવે આનું એક્ઝામ્પલ આપું હું તમને. કે માની લો કે એસબીઆઈ છે એ અત્યારે 400 રૂપિયામાં ચાલે છે. કેટલામાં ચાલે? 400 માં. હવે કોઈક તમારો ફ્રેન્ડ હોય એમ કે આવનારા વીક સુધીમાં એસબીઆઈ 425 થઈ જશે, મારું એનાલિસિસ સાચું છે, ઓકે, એટલે એમ કે ઉપર જશે, તો અહીંયા કોલ નું બટન છે તમારી પાસે અને અહીંયા પુટ નું છે. હવે કાં તો તમે એસબીઆઈ ના કોલ બાય કરી લ્યો, સમજાય, અને કાં તો પુટ સેલ કરી લ્યો તોય ચાલશે. કોલ બાય કરો એટલે એવું કહેવાય કે તમને લાગે છે કે એસબીઆઈ માં તેજી આવવાની છે, એની જગ્યાએ પુટ સેલ કરીને ઉભા રહ્યો તોય તમે એવું માનો છો કે એમાં તેજી આવવાની છે. એટલે ઓપ્શનમાં કોઈ માણસ એવું કે એસબીઆઈ માં તેજી આવવાની છે, એની પાસે બે ચોઇસ છે, કાં તો એ કોલ બાય કરે કાં તો પુટ સેલ કરે. અને કોઈ માણસ એવું કે એસબીઆઈ તો નીચે જવાનો છે તો એ પુટ બાય કરશે અને કોલ સેલ કરશે. એટલે આમ અને આમ ચોઇસ ચાલતી હોય. તો દરેક સિચ્યુએશનમાં તમારી પાસે બે ચોઇસ છે, બોલો તમારે શું કરવું છે. તો ઘણા લોકોને એવું ક્વેશ્ચન થશે કે બે બે ચોઇસ આપવાનું શું કામ અહીંયા બે ચોઇસ આપો છો સર? એવું તો શું હશે કે એસબીઆઈ ઉપર જવાનો હોય તો કોઈ લોકો કોલ બાય કરશે અથવા તો પુટ સેલ કરે, એવું સર સમજાણું નહીં. એવું એટલા માટે કે તમે જે તેજી વિચારો છો એસબીઆઈ માં, તો એમાં તમારી પાસે બે ચોઇસ આવી કે કાં તો કોલ બાય કરો ને પુટ સેલ કરો. એટલે કાં તો તમે બાયર તરીકે એસબીઆઈ ને અપ્રોચ કરો કાં તો સેલર તરીકે અપ્રોચ કરો. પણ છે તો તેજીનો માહોલ, તમારા દિમાગ પ્રમાણે, તમારા ફ્રેન્ડના પ્રમાણે તેજીના માહોલમાં ભી તમને બે ચોઇસ મળી. કાં તો તમે પ્રોફિટ કમાવો એઝ એ બાયર બનીને, કાં તો તમે પ્રોફિટ કમાવો એઝ એ સેલર બનીને. એ જ ઓપ્શનની ખૂબી છે કે કાં તો તમે બાયર બનીને રમો ને કાં તો સેલર. હવે ઘણાને એવું લાગતું હોય કે એસબીઆઈ છે ને, એસબીઆઈ અત્યારે 400 ચાલે છે, ઉપર જઈ જઈને તો છે ને 410 જ જવાનો છે, પણ નીચે 360 જુદી જાય એવું લાગે છે, બરોબર. તો એ શું કરશે ખબર છે? ઉપરની તરફ કોલ બાય કરશે પણ એ થોડાક જ કરશે, એક કે બે કોન્ટ્રાક્ટ, માની લો કે એને બે કોન્ટ્રાક્ટ બાય કર્યા. અને અહીંયા સેલ સાઈડ એ 6 કોન્ટ્રાક્ટ બાય કરશે, 6 કોન્ટ્રાક્ટ વડે જશે. એટલે થોડુંક પોતાની જાતને બચાવવાની ટ્રાય કરશે. એટલે જ ઓપ્શનની દુનિયા બહુ મજા આવે એવી છે કે તમે કાં તો બાયર થઈને અપ્રોચ કરો કાં તો સેલર થઈને અપ્રોચ કરો. હવે તમારા મનમાં આટલું સમજાણું હશે ને તો એક પ્રશ્ન ખૂંચતો હશે કે સર આ બધું તો સમજાઈ ગયું ચલો, પણ હજી એક વખત નથી સમજાતી કે આટલા બધા ઓપ્શન આપવાની શું જરૂર છે, કે બાયર તરીકે કોલમાં જાઓ કે સેલર તરીકે જાઓ. એ એટલા માટે કે ઘણી વખત ઓપ્શનની દુનિયામાં જો તમે સેલર બનો ને તો તમારો પ્રોફિટ વધારે થશે, ઘણી વખત તમે બાયર બનશો ને તો તમારો જે પ્રોફિટ છે ને એ ઓછો થશે. એટલે ઘણી વખત તમને એવું લાગતું કે એસબીઆઈ ઉપર જાય છે, તો ઘણી વખત તમે પોતે જ એવું ડિસિઝન લેશો કે સર આપણે કોલ બાય નથી કરવા, મારે સેલર થવું છે. એટલે હું તમને ફોન કરીને પૂછું કે કેમ એવું કર્યું, તો તમે તમને કેલ્ક્યુલેશન ગણાવશો.
કે સર હું તો બાયરમાં માર્જિન બ્રોકર ઓછું માંગતો હતો પણ સેલરમાં વધારે આપી નહીં, હું એસબીઆઈમાં સેલર એટલા માટે બન્યો કે મને એમાં પ્રોફિટની સંભાવના વધારે દેખાતી હતી. મેં તમને પહેલા વિડીયોમાં એક એક્ઝામ્પલ આપ્યું હતું કે કોઈ માણસ સુરતમાં બેઠો હોય, બોમ્બેથી કપડાં મંગાવે અને પછી યુએસએ સેલ કરી નાખે, તો ઇન્ડિયા માટે એ બોમ્બે વાળા માણસ પાસે તો બાયર ગણાનો અને યુએસ વાળા પાસે તો સેલર ગણાનો. તો એક જ બિઝનેસ મોડલમાં આપણે એને પૂછીએ કે ભાઈ એવું કેમ કરસ તું, એમ કહેશે કોસ્ટ બચાવવા માટે, મને સસ્તું પડે છે બોમ્બેના કપડાં, સુરતના કપડાં ત્યાં બેઠા બેઠા મોંઘા પડે પણ બોમ્બેના કપડાં સસ્તા પડે છે ભાઈ મને, એટલા માટે. તો ઓપ્શનમાં તમે ઘણી વખત મને એવું કહેશો કે જો સર હું ધારક ને એસબીઆઈ નો શેર 400 નો ચાલતો હતો, મારા એનાલિસિસ પ્રમાણે ઉપર જવાનો છે, તો હું ધારક ને તો સર કોલ બાય કરીને બેસી જા, પણ એના કરતા મેં પુટ સેલ કરીને કહ્યું. હું પૂછીશ કે કેમ એવું કર્યું, તો તમે એમ કહેશો કે સર પ્રોફિટની સંભાવના છે ને આજ વખતે સેલરમાં જાજી હતી, જે પ્રમાણે માર્કેટ જોયું એ પ્રમાણે, તો મેં કોલ બાય કરવાની જગ્યાએ પુટ સેલ કરીને કહ્યું. તમે મને આવું કહેશો. અને ઘણી વાર કેવું કહેશે સર જો બેંક નિફ્ટી મારા એનાલિસિસ પ્રમાણે એકદમ નીચે જવાનો હતો તો ખરેખર તો પુટ બાય કરીને બેસી જવાનું હોય, પણ મેં પુટ બાય ન કર્યા સર, મેં કોલ સેલ કરી નાખ્યા. તો હું પૂછીશ કે કેમ, તો કે સંભાવના નીચેની તરફ વધારે હતી. એઝ એ સેલર હું પ્રોફિટમાં હોત. તો ઘણી વખત એવું થશે કે જેમ અલગ અલગ બિઝનેસમાં તમે જયારે બિઝનેસ કરતા હોય તો ઘણી વખત એઝ એ ઇમ્પોર્ટરનો રોલ અદા કરતા હોય, એઝ એ એક્સપોર્ટરનો રોલ અદા કરતા હોય. તમારે અમુક વખત ડ્રાય ફ્રૂટ ઇમ્પોર્ટ કરવું હોય તો તમે અમુક કન્ટ્રી પાસેથી ઇમ્પોર્ટ ના કરો, તમને એમ થાય કે અરે યાર આમાં તો લોચા થઈ જશે, એના કરતા બીજા કન્ટ્રીમાંથી કરી લો ઇમ્પોર્ટ, પછી રિટેલ વેચી નાખો. એટલે તમને એક વખત ઓપ્શન સમજમાં આવી જશે ને, પછી તમે પોતે જ કહેશો કે જો સર મેં એનાલિસિસ કર્યો રિલાયન્સનો સ્ટોક, આપણને લાગે છે કે આટલો ઉપર જવાનો છે, તો હું કહીશ કે ચલો કઈ વાંધો નહીં કોલ બાય કરીને બેસી જાવ. તો આપણે ના ના સર મેં એનાલિસિસ બીજું કર્યું, કોલ બાય કરું ને તો મારા પ્રોફિટ થવાના ચાન્સીસ માત્ર 30-40% છે, પણ જો એની જગ્યાએ પુટ સેલ કરીને હું બેસી જાઉં તો આપણને તો 70-80% જેટલો પ્રોફિટની સંભાવના અત્યારે દેખાય છે. પછી ઘણી વખત તમે મને એવું કહેશો કે સર જે પ્રમાણેની કોસ્ટ ચાલે છે ને, કે કેટલું માર્જિન, કેટલું આપણું બ્રોકરેજ કોસ્ટ પ્રમાણે, એટલે ઘણી વખત તમારે કેટલા રૂપિયા દેવા પડે છે ને એ પ્રમાણે બી તમે ગણશો કે શું રીઝનેબલ થશે આમાં કોલ કે પુટ, બરાબર? તો કોલ અને પુટ છે ને એ ગેર જેવું છે. જો કોલ અને પુટ આ જે બે બટન છે ને એ આપણી પાસે ફોર વ્હીલર હોય ને ગાડી, એમાં જે ગિયર હોય ને એ, કે જયારે ટ્રાફિક હોય ને તો આપણે ફર્સ્ટ ગિયર અને સેકન્ડ ગિયરમાં ચલાઈ ચલાઈને થાકી જાય, કારણ કે એમાં રિસ્ક છે ટ્રાફિકમાં, આપણે બહુ આગળ નહીં જવાય. પછી જેવો હાઈવે આવે ને તો ફિફ્થ ગિયર, સિક્સ ગિયર, ફોર્થ ગિયર સુધી આપણે પહોંચી જઈએ. તો કોકને પૂછો કે ભાઈ તું ફર્સ્ટ ગિયરમાં સેકન્ડ ગિયરમાં શું કામ ચલાવીશ, તો આપણને શું કહેશે કે ભાઈ ટ્રાફિક છે જો ને યાર, અને હાઈવેમાં પાંચમા ગિયર છઠ્ઠા ગિયર ઉપર શું કામ ગાડી ચાલી જાય, એક્સપ્રેસ લેન છે, કઈ વાંધો નહીં આવે. એટલે આપણે રિસ્ક જોઈ, ટાઈમ ફેક્ટર જોઈ, ઓપ્શનમાં આપણે ઘણું બધું જોશું, કેટલા દિવસો બચ્યા છે ઓપ્શનના કોન્ટ્રાક્ટને, આપણું કેટલું જોખમ છે. તો ઘણી વખત જોખમ વધારે ઓછું હશે ને તો એ તમે એવું કહી દેશો કે જોખમ વધારે, જો અત્યારે તો બાયર જ બનાય સેલર ન બને. ઘણી વખત એમ કહેશો કે ના અત્યારે તો સેલર જ બનવું છે. એટલે કોલ અને પુટ છે ને એનું કોઈ ફિક્સ વસ્તુ નથી, એ ક્યારે કોઈક તમને એવું કહી દે કે આમ જ કરે એવું નથી. અને અગેઇન કોલ એટલે બાય જ કરવું, પુટ એટલે આમ પુટ બાય કરવું એટલે માર્કેટ નીચે જ જશે, કોઈ પણ તમને એવું કહે ને તો એ બહુ ડેન્જરસ મિસ્ટેક છે. કોલ અને પુટ એ બંને હથિયાર છે, મોટા બટન છે આપણી પાસે, કે જેનાથી ખાલી આપણે એન્ટ્રી લઈ છે, પણ સાચી પોઝિશન ક્યારે પડે કે ત્યારે કોઈક મને આવીને એમ કે ભાઈ મેં એસબીઆઈ ના આટલા કોન્ટ્રાક્ટ લીધા સર ઓપ્શનમાં, તો એમાં મેં બાય કર્યા આટલા કોન્ટ્રાક્ટ અને એસબીઆઈ ના આટલા કોન્ટ્રાક્ટ સેલ કર્યા, તો મને ખબર પડે કે એ માણસ શું વિચારે છે, વધારે સેલર છે, વધારે બાયર છે, શું કરવા માંગે છે, પોતાની જાતને ક્યાંથી ક્યાં બચાવવા માંગે છે. તો ત્યારે મને ખબર પડે કે કોલ અને પુટનું આને એક્ઝિક્યુશન કઈ રીતે કર્યું. પછી એને હું પૂછું કે આની ટોટલ કોસ્ટ કેટલી આવી, કેટલું માર્જિન તારે દેવું પડ્યું, પછી હું વિચારું કે તને પ્રોફિટ થવાની સંભાવના કેટલી છે, તો મને ખબર પડે કે નહીં આનું બધું કેલ્ક્યુલેશન સાચું. પણ સવારે ઉઠીને આપણે એમ કેવું કે બેંક નિફ્ટીને આટલા કોઈ બાય કર્યું, આટલા કોઈ સેલ કર્યો, એ બધું સ્પેક્યુલેશન છે. તમારે ખાલી આજના વિડીયોમાં એટલું ધ્યાન રાખવાનું કે કોલ અને પુટ બે બટન છે, એ બે બટનને તમે ગમે દિશામાં ઉપર નીચે કરી શકો. અને લોકો ઉપર નીચે એટલા માટે કરતા હોય છે કે એ લોકોને એના પૈસા બચાવવા હોય છે, જોખમ બચાવવું હોય છે, અલગ અલગ જાતનો સ્ટોપ લોસ રાખવો હોય છે, અલગ અલગ વિચારણા હોય છે માર્કેટમાં કે થોડુંક માર્કેટ ઉપર જશે, બાકી નીચે આવશે, કાં તો માર્કેટ બજેટ વખતે તો ગમે ત્યાં તૂટશે. આ બધી વસ્તુને પોસિબલ કરવા માટે લોકો અમુક વખતે જાજા કોલના કોન્ટ્રાક્ટ ખરીદે, ઓછા વધારે
સેલના કોન્ટ્રાક્ટ ખરીદે, આવું બધું ચાલવા માટે, એક્ઝિક્યુટ કરવા માટે આપણને કોલ અને પુટનો ઓપ્શન આપ્યો છે. એટલે ઓપ્શન માર્કેટમાં એવી પોસિબિલિટી છે કે ભાઈ હું સેલર બનીને અપ્રોચ કરું, હું બાયર બનીને અપ્રોચ કરું, ક્યાં મારું જોખમ વધારે સચવાય છે, એટલા માટે આ બે ઓપ્શન આપેલા છે. તો અહીં સુધી વસ્તુ ક્લિયર છે. હવે આવનારા વિડીયોમાં આપણે ખાલી કોલ વિશે સમજશું, એના પછીના વિડીયોમાં આપણે પુટ વિશે સમજશું. પ્રેક્ટિકલ ઘણું બધું આપણે સમજવાના છે, બરોબર? જો તમને મજા આવતી હોય તો ફીડબેક ને બધું આપતા રહેજો મને. બાકી પૈસા તો બનેગાની વેબસાઇટમાં જાશો એટલે ઓપ્શન નો એક આખો ફ્રી કોર્સ બનાવેલો છે, અને એના પછી ઓપ્શન ની સ્કૂલ બનાવી, અને એમાં લેવલ 2 છે કે જેમાં છે ને બેંક નિફ્ટી, નિફ્ટી સ્ટોક ની મેં સ્ટ્રેટેજીસ આપેલી છે. જો તમને કોન્ફિડન્સ આવે તેમાં ભી તમે એન્ટર કરી શકો છો. બાકી મને વોટ્સઅપ અને ઈમેલ ઉપર ક્વેશ્ચન પૂછતા રહેજો. તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને મળશો આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી તમને ખૂબ ખૂબ નમસ્કાર, અને આઈ વિશ યુ લોટ્સ ઓફ લવ એન્ડ હેપીનેસ. થેન્ક યુ વેરી મચ દોસ્ત. થેન્ક યુ.